जय श्री कृष्ण फ्रेंड्स। आज આપણે એવી વેરાયટી બનાવશું કે તમને ભૂખ નહીં લાગી હોય તો પણ તમને જોઈને તરત ખાવાનું મન થઈ જાય એવી વેરાયટી, અને પાછી એકદમ હેલ્ધી અને ટેસ્ટી, પ્રોટીનથી ભરપૂર, અને બનાવવાનું એકદમ ઇઝી છે. એક જ વસ્તુમાંથી બને છે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. આને આપણે આથો નથી આપ્યો છતાં એકદમ જાળીદાર ને રૂ જેવા પોચા ફેન્સી ઢોકળા બનશે. સો બનાવવાનું શરૂ કરીએ. 1 કપ મગની દાળ અને 1 ચમચી મેથીના દાણાને બરાબર ધોઈને આપણે 4 થી 5 કલાક પલાળી રાખવાના છે. સો ફ્રેન્ડ્સ, આ મેં અહીંયા 4 થી 5 કલાક પલાળી રાખી છે. તમે જોઈ શકો છો કે દાણા મોટા થઈ ગયા છે. ધોઈને આ રીતે પલાળવાની છે. સો હવે અમારા પલળેલી દાળને આપણે વાટી કાઢવાની છે. તો વાટતા પહેલાં એમાંથી આપણે પાણી કાઢી કાઢશું. સો તમે આ જોયું, એક જ વસ્તુ, ખાલી મગની દાળમાંથી આપણે આ વેરાયટી બનાવવાના છીએ. સો પાણી કાઢી લીધું છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરશું. સો ગ્રાઇન્ડ કરવા માટે એમાં આપણે એડ કરીએ છીએ આદુ. ને હવે મિક્સર ગ્રાઇન્ડરમાં વાટવા માટે જોઈએ એટલું જ પાણી લેવાનું ફ્રેન્ડ્સ, વધારે પાણી નહીં લેતા. આપણને આ ટાઈપનું ઘટ્ટ ખીરું જોઈએ છે. સો અહીંયા મેં મગની દાળને વાટી કાઢી છે. તમે એની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ. આપણને આ ટાઈપનું ઘટ્ટ ખીરું જોઈએ છે. પાછી તમે એકવાર આની કન્સિસ્ટન્સી જુઓ. એટલે વાટતી વખતે વાટવા માટે જોઈએ એટલું જ પાણી નાખજો, વધારે નહીં નાખતા. હવે આપણે આમાં એડ કરશું હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે, ને એકવાર પાછું આને મિક્સ કરી લઈએ. અને આ ટાઈમે જો તમને જોઈએ તો તમે લીલા મરચાં આમાં નાખી શકો છો. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો. હવે આપણે ખીરું અહીંયા તૈયાર છે. સો તમે જો આ બધું ખીરું વાપરવાના હો એકસાથે તો ઈનો નાખજો, ને બધું ન વાપરવાના હો તો થોડું થોડું કાઢીને આપણે ઈનો નાખવાનો. નહીં તો ઈનોની જે અસર હોય એ ફ્લેટ થઈ જાય છે. સો અહીંયા હું 4 દાળના આપણા ચમચા હોય એટલું ખીરું કાઢી રહી છું. 4 ચમચા કાઢ્યું છે. હવે આ જે બીજું ખીરું આપણે જે એક્સ્ટ્રા અહીંયા છે એ જ્યારે વાપરીએ ત્યારે આપણે એમાં ઈનો નાખવાનો. હવે આમાં ઈનો નાખતા પહેલાં જેમાં તમે ઢોકળા ઉતારવાના હો એ સ્ટીમરને પહેલેથી ગરમ કરવા મૂકવાનું, અને જેમાં ઢોકળા પાથરવાના હો એને તેલ ચોપડીને રાખવાનું. હવે અહીંયા મેં અડધી ચમચી ઈનો લીધું છે, અને એક જ ડિરેક્શનમાં આ રીતે તમે એને ફેરવજો તો બહુ જ સરસ પોચા થશે. હવે આની તમે કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ. આપણને આ પ્રમાણે જોઈએ છે, એકદમ ઢીલું નહીં કરતા. એટલે જ્યારે આપણે વાટીએ ત્યારે પાણી ઓછું જ નાખવાનું છે. અહીંયા મેં નાના નાના મોલ્ડ લીધા છે. આ તમને કોઈ પણ જે વાસણવાળા હોય, સ્ટેનલેસ સ્ટીલ જે વેચતા હોય એની પાસેથી આ મળી રહેશે. આ બહુ જ ઇઝીલી અવેલેબલ છે માર્કેટમાં. આ ટાઈપના આવે છે. હવે આને આપણે તેલથી ગ્રીસ કરશું. કાં તમે હાથેથી લગાવો અથવા તો બ્રશથી લગાવો. આને આપણે તેલ ચોપડી લેવાનું છે. સો અહીંયા હું તેલ લગાવી રહી છું. ફ્રેન્ડ્સ, આ બહુ જ ઇઝીલી અવેલેબલ છે, અને આ એટલા ફાઇન ફેન્સી થશે કે બાળકોને પણ જોઈને તરત ખાવાનું મન થઈ જાય. અને આ હેલ્ધી છે. તમે જુઓ, ખાલી મગની દાળના છે. હવે આપણે આમાં ભરવાનું છે, અને આખા મોલ્ડ નહીં ભરતા, ખાલી પોણો ભરજો, કેમ કે આ ફૂલશે. સો ખાલી પોણો જ ભરવાનું છે, આખી ડબ્બી નહીં ભરી કાઢતા. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે, અને આ ફ્રી છે. સો તમે આ રીતે બધા આપણે ભરી દેવાના છે, ને તમે આનો લુક જોજો, એટલો સરસ લાગશે કે તમે કોઈ ઘરે ગેસ્ટ આવવાનું હોય ને આ રીતે પ્રેઝન્ટ કરો તો તરત કોઈને પણ ખાવાનું મન થઈ જાય. હવે આને આપણે પ્રીહીટેડ સ્ટીમરમાં મૂકશું. આ મેં પહેલેથી પ્રીહીટ કરી રાખ્યું છે. હવે આપણે આ પ્લેટ અંદર મૂકી દઈશું. હવે કવર કરીને 18 થી 20 મિનિટ હાઈ ફ્લેમ પર આપણે આને સ્ટીમ કરશું. 18 થી 20 મિનિટ હાઈ ફ્લેમ પર.
અને ફ્રેન્ડ્સ, આપણા જ્યાં સુધી આ ઢોકળા થાય છે ત્યાં સુધી આપણે એક ટેસ્ટી ચટણી બનાવશું. સો એને માટે ગ્રાઇન્ડરમાં લઈશું કોથમીર, ને આને વધારે હેલ્ધી કરવા માટે આપણે આમાં લઈએ છીએ પાલક. લઈશું લસણ. લસણ તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. અહીંયા મેં એક મોટી કળી લીધી છે. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, આદુ, મીઠું, સાકર, જીરાનો પાવડર, લીંબુનો રસ ને સેવ લેજો, એનાથી ચટણી બહુ જ સરસ બનશે. સેવ અને ફ્રેન્ડ્સ, ઠંડુ ફ્રીજનું પાણી નાખજો તો એકદમ મસ્ત ગ્રીન ચટણી થશે. આ એકવાર ટ્રાય કરી જોજો. હવે આને આપણે વાટી લઈએ. ચટણી તૈયાર છે. તમે આ જુઓ કે કેટલી મસ્ત ગ્રીન રહી છે. આ ઠંડા પાણી નાખીને કરશો તો એ કાળી નહીં પડે ફ્રેન્ડ્સ. અને આ ચટણી સેન્ડવિચમાં પણ બહુ સરસ લાગે છે. તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. સો અહીંયા મસ્ત ટેસ્ટી અને હેલ્ધી ચટણી તૈયાર છે. હવે આપણે ઢોકળા જોઈશું. 18 થી 20 મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને હવે આપણે સાચવીને ખોલશું. જોઈ લેવાનું કે ઉપરથી ડ્રાય થયા છે કે નહીં. જો ઉપરથી ડ્રાય હોય દેટ મીન્સ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. આ ડ્રાય છે. હવે આપણે પ્લેટ સ્ટીમરમાંથી બહાર કાઢશું. ને આને કમ્પ્લીટલી ઠંડુ થવા દેવાનું છે. કમ્પ્લીટલી ઠંડુ થાય પછી જ અનમોલ્ડ કરશું. હવે અહીંયા ઠંડુ થઈ ગયું છે એટલે હવે આપણે અનમોલ્ડ કરવાનું છે. ચપ્પુ લેવાનું અને ધાર પરથી બધું આપણે ઉખાડી લઈશું. એટલે ધાર પરથી છૂટું પડી જાય. અને આમ પણ થોડા થોડા છૂટા પડી જ ગયા હશે. આવી રીતે ધાર પર ઘસીને હવે આપણે આને ઇઝીલી તમે કાઢી શકો છો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બહુ જ ઇઝીલી આ બહાર આવશે કેમ કે આપણે અંદર તેલ પણ ચોપડ્યું છે. તમે જુઓ ફ્રેન્ડ્સ કે કેટલા જાળીદાર થયા છે અને રૂ જેવા પોચા. હવે એક સેમ વે આપણે એક બીજું ટ્રાય કરીએ. સેમ વે પાછું ધાર પરથી આ રીતે સ્ક્રેપ કરી કાઢીએ. ને જરાક તમે ઊંધું કરીને ટેપ ટેપ કરશો એટલે ઇઝીલી બહાર આવી જાય છે. એકદમ મસ્ત. તમે આનો લુક જોશો ને ખાવાનું મન થઈ જશે ફ્રેન્ડ્સ. અને તમે જુઓ કે આપણે આને ફર્મેન્ટ પણ નથી કર્યા, આથો નથી આપ્યો, છતાંય એકદમ જાળીદાર અને રૂ જેવા પોચા. હવે આપણે આમાં ભરશું ચટણી અને કેચઅપ. એટલે જેને જે ખાવા હોય એ ખાઈ શકે છે. તમે જુઓ આનો લુક. કોઈને પણ તમે આ બતાવશો તો તરત ખાવાનું મન થઈ જાય એ ટાઈપના છે. અને ફ્રેન્ડ્સ, પ્રોટીનથી ભરપૂર છે. બાળકોને તમે ટિફિનમાં પણ આપી શકો છો. એકદમ ઇન્વાઇટિંગ આનો લુક છે. તમને સાથે કેચઅપ કે ચટણી પણ સર્વ ન કરવી પડે અને કંઈક ડિફરન્ટ લાગે. ને આપણે આથો નથી આપ્યો છતાં એકદમ જાળીદાર અને રૂ જેવા પોચા થયા છે. ખાવાની તો રિયલ મજા આવશે. સો ફ્રેન્ડ્સ, આ અલગ રીતના ફેન્સી ને ટેસ્ટી ઢોકળા તમે પણ બનાવો. અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. થેન્ક યુ ફોર વોચિંગ.